નમસ્તે મિત્રો, આ વિડીયોની અંદર આપણે સ્ટાન્ડર્ડ 10, 11 અને 12th એની અંદર ઉપયોગી થાય એવો ઇમ્પોર્ટન્ટ ટૉપિક જોવા જઈ રહ્યા છીએ, એન્ડ દેટ ઇઝ રિપોર્ટ રાઇટિંગ. તમને 5 માર્ક્સની અંદર પૂછાય છે ઈમેલના અથવામાં. ઓકે, અને અહીંયા આપણે જે જોવા જઈ રહ્યા છીએ સેલિબ્રેશન ઓફ એન્વાયરમેન્ટ ડે, એ તમારે 12th ઇંગ્લિશના પેપરમાં યુનિટ ટેસ્ટ 4ની અંદર પૂછાઈ ગયો છે. સામાન્ય પ્રવાહ છે એના પેપરની અંદર પૂછાઈ ગયેલો છે અને બોર્ડ માટે પણ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, અને રાઈટ સાઈડમાં સેલિબ્રેશન ઓફ એન્વાયરમેન્ટ ડે લખ્યા પછી નીચે આરકે વિદ્યાલય લખ્યું છે, ત્યાં સ્ટુડન્ટનું નામ પણ લખી શકાય. રાઈટ સાઈડમાં 6th જૂન કોમા કરીને 2020 લખ્યું છે, સુરત સ્થળ છે. ચાલો, એ રીતે તમારે ચેન્જ પણ કરી શકો જરૂર લાગે ત્યાં. આગળ જો કે 5 જૂન ઇઝ સેલિબ્રેટેડ એઝ ધ એન્વાયરમેન્ટ ડે ઓલ ઓવર ધ વર્લ્ડ. આખી દુનિયાભરમાં 5મી જૂન છે પર્યાવરણ દિન તરીકે ઉજવાય છે. ધીસ યર ઇટ વોઝ સેલિબ્રેટેડ ઇન અ ગ્રાન્ડ વે ઇન આરકે વિદ્યાલય. આ વર્ષે તે આરકે વિદ્યાલયની અંદર ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. એન્વાયરમેન્ટ મીન્સ ધ સરાઉન્ડિંગ એરિયા. આપણી આજુબાજુનું જે વાતાવરણ હોય એ બધું એન્વાયરમેન્ટ છે. પર્યાવરણ એટલે પરી પ્લસ આવરણ આજુબાજુનું, પરી એટલે આસપાસનું, બરાબર. એમાં હવા, પાણી, ખોરાક બધું આવી જાય. નાઉ ઇટ ઇઝ પોલ્યુટેડ બિકોઝ ઓફ અવર સેલ્ફિશ યુસીસ ઓફ એન્વાયરમેન્ટ, સો વી પ્લાન્ટેડ 155 ટ્રીઝ ટુ સ્પ્રેડ અવેરનેસ અબાઉટ ધ એન્વાયરમેન્ટ. હવે આ પર્યાવરણ છે પ્રદૂષિત થયેલું છે આપણા સ્વાર્થી ઉપયોગને કારણે. પર્યાવરણનો આપણે સ્વાર્થી ઉપયોગ કરીએ એટલે ફર્નિચર વગેરે લાવીએ, બધું વૃક્ષો કાપીએ, અને તેથી અમે એમ કે 155 વૃક્ષો વાવ્યા હતા પર્યાવરણ વિશેની જાગૃતતા ફેલાવવા માટે. We also took out a rally for environment awareness. એટલે પર્યાવરણની જાગૃતતા માટે અમે રેલી કાઢી હતી. About 150 students and 5 teachers took part in the rally. 150 વિદ્યાર્થીઓ અને 5 શિક્ષકોએ એમાં ભાગ લીધો હતો. We made slogans, save trees to save life. જીવન બચાવવા માટે વૃક્ષો બચાવો એવા અમે સૂત્રો બનાવ્યા હતા. સ્લોગન્સ એટલે સૂત્રો. Each one tree one એટલે દરેક વ્યક્તિ એક વૃક્ષ ઉગાડે, આ બધા સૂત્રો હતા. The principal gave a speech and call to save environment. અને પ્રિન્સિપલ છે એમણે સ્પીચ આપી હતી અને પર્યાવરણ બચાવવા માટેની હાકલ કરી હતી, બરાબર. ગેવ અ સ્પીચ એન્ડ ગેવ અ કોલ એમ સમજવાનું, એટલે પર્યાવરણ બચાવવા માટેની અમને હાકલ કરી હતી. દેન અ ક્વિઝ એન્ડ ડ્રોઈંગ કોમ્પિટિશન વર હેલ્ડ. સ્કૂલની અંદર પર્યાવરણને લગતી ક્વિઝ અને ડ્રોઈંગ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. ધ વિનર્સ વર ગિવન પ્રાઇઝીસ એટલે વિજેતાઓને ઇનામ આપ્યા હતા. વી એન્જોયડ દેટ ડે એટલે અમે તે દિવસે ખૂબ જ મજા કરી હતી. વી વર ગિવન સ્વીટ્સ બાય એન એનજીઓ. એનજીઓ એટલે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન. અમને એનજીઓ દ્વારા સ્વીટ્સ આપવામાં આવી હતી નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન દ્વારા. વોટ અ મેમોરેબલ ડે ઇટ વોઝ એટલે કેવો એ યાદગાર દિવસ હતો. ઓકે ફ્રેન્ડ્સ, તો આ રીતે તમારે જે જોઈ છે બધા જ વિડીયો છે તમને મળતા રહેશે ચેનલ ઉપર, એટલે તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની. વિડીયોને લાઇક કરો, વિડીયોને સારો લાગે તો તમારા ગ્રુપની અંદર શેર કરી શકો. ઓકે ફ્રેન્ડ્સ, સો દેટ્સ ઓલ. હેપી લર્નિંગ, હેપી શેરિંગ. થેન્ક યુ વેરી મચ.